એ રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ જય માતાજી જય ગોપાલજી ઠાકરધણી જય જલારામ જય જિનેન્દ્ર જય સ્વામિનારાયણ મહાદેવ હર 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 મહાદેવ કેમ છો મેડમજી इंट्रो शरुआत કેટલા વાગે કરી પહેલા મને કે इंट्रो घड़ी में देख के 11:15 बजे है अभी तो અત્યારે પહોંચ્યા સરકડિયા અમારા સાહેબજી છે ને ગાડીમાંથી બેડું જો અહીંયા મન થાય ને ત્યાં કે હાલો જાવું છે પપ્પાને તૈયાર કર્યા પપ્પાને ચાલો હોય તો તમે અમાર ભેગા હું પપ્પાને જવા લાગે 3 આવ્યા છીએ અત્યારે અને જય શ્રી કૃષ્ણ બધાય જય ગોપાલ જય સ્વામિનારાયણ જય જલારામ જય જિનેન્દ્ર જય દ્વારકાધીશ અને મહાદેવ ફરીથી રિપીટ કરી દીધું મેડમજીએ મારા નામનો પણ ઇન્ટ્રો થવો જોઈએ કેરીનો મસ્ત મજાની લટારા પટારા ભરી એક આંબામાં અલગ કેરી છે પેરોટ કલર એકદમ પોપટી કલરની બાકી બધામાં ગ્રીન કલરની હોય તમારે કોઈને એવી રીતની કેરી હોય તો એ જણાવી દેજો અને હું થોડીક સ્પીડમાં છું કેમ કે મારે બનાવવાની છે રસોઈ એટલા માટે અત્યારે જરા પણ ટાઈમ નથી 5 મિનિટનો પણ કેમ કે 11:15 વાગી ગયા છે ને ઓલરેડી મહેમાન બેઠા છે એટલે બધા માટે રસોઈની જવાબદારી મારી ઉપર છે એટલે મેં કીધું છે કે હું પાઉંભાજીવાળું શાક બનાવી દઉં અને રવિ બાપુને કે રોટલી બનાવી દઉં તો આજે તો જંગલ મધ્ય પાઉંભાજીની મોજ છે બાલા ખબર નથી શાકભાજી બધું હતું પાઉં લઈને આવ્યો તો ખાલી શાક જ બનાવવાનું છે મેં તને બ્રેડનું તો યાદ કરાવ્યું હતું તમને સેન્ડવિચ માટે કીધું સેન્ડવિચ માટે રેડી મેં કીધું 12 વાગે પહોંચે સેન્ડવિચ કેમ કરવી ખાલી જો બ્રેડના પેકેટ આવી ગયા હોત ને તોય મોજ પડી જાત કાંઈ વાંધો નહીં દાદાને જે મંજૂર હોય એ જ બને અહીંયા પછી બીજું તો હું અને આજે પબ્લિક તો હજુ કોઈ દેખાતું નથી આ સાઈડ બધું કારણ કે જંગલ મધ્ય ક્યાંક હશે છાયામાં તડકો એવો પડે છે ને હમણાં તો મારા બાપલિયા વરસાદ ને એવું આવે સવારથી બપોર સુધી ધોમ તડકો હોય ને બપોર પછી દે ધન કરી દે છે એટલે જંગલમાં ઝાડવા વધારે બધે બેઠા છે ને અહીંયા આપણે મંદિરે જે કામ હાલતું હતું ને પેલું ભોજનાલયનું ને બાપુના રૂમનું ને ઉતારા વ્યવસ્થા ને એ બધું બહુ જોરદાર ધમાકેદાર બની ગયું છે બધું ટાઇલ્સ પણ આવી ગઈ છે મોરબીથી એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ અને પ્લસમાં બાપુના રૂમમાં જે ફર્નિચર ને બધું હતું ને ફર્નિચરનું કામ પણ હવે પૂર્ણતાના આરે છે તો એ પણ તમારા લોકો સાથે આ વિડીયોમાં શેર થશે તો ક્યાંય છોડીને જતા નહીં વિડીયો બહુ મોજ કરવાની છે આપણે આ વિડીયોમાં ચલો હવે વધારે વાતું નહીં કરીએ અને ફટાફટ રસોડામાં જતા રહીએ મેડમજીને થોડોક હાથ બટાવીએ કારણ કે પહોંચ્યા છીએ જ આપણે એવા ટાઈમે ખાવાના ટાઈમે એટલે પહેલાં તો બધું બનાવવું પડશે 1 વાગે ત્યાં સુધીમાં બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે ખાઈ પીને પછી આપણે ફટાકા શીખશું તો અહીંયા હવે દૂધી ફ્લાવર રીંગણા ને વટાણા ભાજી જેવું શાક બનાવવાનું છે ને અહીંયા અમારા દિમાગ ખરાબ रोटियां बनाओ मस्ती नहीं कल तुम कह रहे थे कि नहीं आना है क्यों है नहीं आना क्यों है मेरी मर्जी मैं अपने मन का मालिक आपने मेरे से कहा था कि नहीं आना थोड़ा ज्यादा नमक मत याद चल जाओ यार ये काम आराम से भी तो आप रोने क्यों लगे देखो रोने लगेगी लोट बांधवानी स्टाइल तो जो तुम्हें नहीं बांधो तो लियो तो આમાં કંઈ નહીં એ તો અમારે રવિ બાપુની મોજ છે હાલ ફટાફટ આપણે આમાં ફ્લાવર વટાણામાં ને એમાં બેસી જાય બટાટું બધી કાઢવું જોઈએ ને બટાટું કાઢી લઈએ આપણે આમાંથી અને આ છે આપણી વાડીના ચીબડા મસ્ત કૂણા આવજો શાકભાજી યાડે સવારે હોય છે પપ્પા એક કાતરા યુદ્ધના ધોરણે આવું બધું સમારાઈ ગયું કુકર સડી જાય હમણાં બફાવા વાહ જુઓ અમારો ઓલા ભાઈ પપ્પા કેરીની ચટણીની તૈયારી કરી ફાફા મારે એટલે એમ જ છે હમણાં પેલા કેરીઓ ગોતવા જવાની પછી ચવાણું અને કેરીની ચટણી જોરદાર જમાવટ આવી જશે ટમેટા નથી તમે આલુ છે રોટલાની સેવ વડા છે ઓલું કીધું હતું શર્ટમાં શાકના પરોઠા ચલો હવે અહીંયા આવે છે પપ્પાની સ્પેશિયલ કેરીની ચટણીની રેસીપી કેરીની થાળી ઉખેડીને કટકા કરવાના છે અને બીજું મરચું આદું અને ધાણાભાજી નથી એટલે અને પ્લસમાં આપણે પેલું બાલાજીનું તીખા મીઠા મિક્સ આવે ને એ એડ કરવાનું હો ખમણી ઓકે ચલો આ ખમણી આપણે લઈ આવીએ હવે તીખા મીઠા મિક્સનું પડીકું તો ન મળ્યું છેલ્લા આપણી પાસે અવેલેબલ છે આ ચેવડો અખતરો થશે આજે જોકે ચટણીનું તો કચુંબર થઈ જ ગયું છે કેરીનું જોરી ને એમ જ હશે આપણો જે રેગ્યુલર ચેવડો છે ને એ આજે જોઈએ ટેસ્ટ કરીને કે કેવી મજા આવે છે જો ગયું આવા નવી નખત્રામાં જંગલ મધ્ય કરતા રહીએ છીએ ને મજા આવે છે કોઈ દિવસ અમારું અખતરો ફેરેલ નથી ગયો હા હે એવું છે ચલો અહીંયા આપણું શાકભાજી બધું બફાઈ ગયું છે ટમેટુનો
આદુ મરચાંની પેસ્ટ પણ તૈયાર છે ને હવે જોઈએ છે લીંબુ. તો આપણે બગીચામાંથી જઈએ, ફ્રાસ લેમન ઉતારતા આવીએ. હાલો, અહીંયા તો વઘારની તૈયારી, કાંઈ વાંધો નહીં. આપણે જે રેગ્યુલર વઘારતા હોય જ રીતના હોય છે ને, લસણ ડુંગળી નાખવાના ના હોય. આપણે લઈ આવીએ હવે લીંબુ. બગીચામાં મજા આવે એવું છે અત્યારે, ઠંડક છાંયો હોય ને અહીંયા ખાટલો નાખીને સૂતા હોય ને સારી મજા આવે બપોર વસારે. અમે રાતે તો અહીંયા હા ડેનિકા દેતા હોય ને ખાવડતું અહીંયા પાછળના જંગલમાં ઓર મજા આવી જાય ઓર. હાલો હવે ફટાફટ વાતું નથી કરવી, આપણે આપણું કામ કરીએ. જવાનું છે સામેની સાઈડ ઠેઠ. નથી બહુ તે દી ઉતારી લીધા હતા ને માન 3-5 બે અહીંયા ઉતારી લઈએ ફટાફટ. જંગલના લીંબુ જંગલના. અલ્લા અલ્લા અહીંયા પપ્પાએ હાથ અજમાવ્યો ભાઈ રોટલીમાં. કેજો ગોળ ગોળ થાય કે નથી થતી? આ રોટલી હું થાય ગેલું ન ખાવે. હાલ વઘારાઈ ગયું તારા માટે 6 લીંબુ. અરે શું વાત છે, વધી ગયા. ઓકે શું છે અમારે કામમાં હાવ દોડાઈ કરે. આ ભોગ લગાવેલી થાળી આવી ને હવે મેડમજીથી રહેવાતું નથી. ચલો અહીંયા આપણી આ ભાજી છે રેડી. અને કોઈને આ અત્યારે પ્રસાદીમાં લેવું હોય તો પણ આવી જાઓ. મેડમજી એકલા જાય છે હવે લઈને જંગલ વસારે, ત્યાં જ બેસી જાવ. હૈસે ભાઈ આ માણા કોઈ કે હવે બીમાર હતું? સીતારામ. ઓલા હાથમાં હું હંગડો જો પ્રસાદી. રિહર્સલ હાલે છે અહીંયા હવે કઈ રીતના બનાવ બન્યો હતો ને. હાલો ભાઈ કઈ રીતના હતું? तो यहाँ पे बकरे में आया है ना डबरे वाले जारी को तो जा जारी का मसला के नहीं होगा आया के तेल ढोरण हां तेल ढोरण आया तेल ढोरण आम डायरेक्ट पकड़े डायरेक्ट बंद क्या बेहो तो करे ट्राई तो करो. પછી નથી હે જી દોન ભાઈ आज आ है ना जाएंगे આ નિશાની છે ને यारी यान गैस घिसलते हुए गया હા ઘિસલતા. ચલો હવે આપણે ફ્રી થયા છીએ તો કીધું હનુમાનજી મહારાજના તમને બધાના દર્શન કરાવી દઈએ. કારણ કે આવીને સીધા આપણે ખબર હતી 11:15 વાગે આવ્યા હતા એટલે ટાઈમ નહોતો. ફટાફટ આપણે રસોઈ કરવાની હતી. રસોઈને બધું થઈ ગયું છે, હવે બસ જમવા બેસે એટલી વાર નહીં. જય શ્રી મનોકામના સિદ્ધ સરકડી હનુમાનજી મહારાજ. જે લોકોએ નથી કર્યા એ લોકો દર્શન કરી લો પહેલી વાર, અને જેટલા હવે કરેલા છે એ લોકો ફરીથી. આ તો મનોકામના સિદ્ધ સરકડી હનુમાનજી મહારાજ છે ભાઈ. સાચા દિલથી જે માગશો એ મળશે, પણ શ્રદ્ધા હોવી જરૂરી છે. અને અહીંયા છે આપણે જગ અંબે માં, જય નવદુર્ગા માં. આ જગ્યા પર હનુમાનજી મહારાજનું મંદિર છે, અહીંયા માતાજીનું મંદિર છે, આ કાળ ભૈરવ દાદા, અને અહીંયા છે રામેશ્વર મહાદેવ ભગવાન. બોલો શિવ શંકર મહારાજની જય. હર હર મહાદેવ. એન્જોયમેન્ટ લોકો જો જંગલ વચારે રસોઈ બનાવે ને એવું બધું. ને આપણે કીધું હતું કે લાદીને એ બધું આવી ગયું છે. અહીંયા થપ્પા લાગી ગયા છે, સામે પણ લાગી ગયા છે, આ બાજુ પણ છે. ને હજુ 2 મેટાડોર જેટલી તો આવવાની બાકી છે. એક જ મેટાડોર આવેલો છે એટલે લાદીને બધું કમ્પ્લીટ લાગી જશે અહીંયા. બાકી પ્લાસ્ટર થઈ ગયું કમ્પ્લીટ. રોહિતભાઈનું કામ છે એકદમ પરફેક્ટ. ચલો વાગ્યો છે હવા, બપોરા ટાણું થઈ ગયું છે. આવું બધું છે કંઈક જમણવાર આપણું. ફટાફટ જમી લઈએ. મેડમજી જો સામે બેઠા, એને તો ભજીયાની પાર્ટી માણી લીધી. મજાની ગરમ ભજીયા આવ્યા તો એ ખાઈ લીધા કે હવે આપણે કંઈ ખાવું નથી. તમે બધા લોકો વર્ચ્યુઅલી પ્રસાદી લઈ લો, અમે ફિઝિકલી પ્રસાદી લઈ લઈએ. ચલો આવી જાઓ ગરમા ગરમ. હવે પટ્ટો કંઈક આવે છે, 2 અલગ અલગ પટ્ટા તમને વિડીયોમાં જોવા મળશે. ખબર નહીં, બહુ ઝાઝા ટાઈમ પછી જોવા મળ્યું. હા જમી લો. ચલો વાગ્યા છે 3:15. બપોર ખાઈ પીને આરામ થઈ રહ્યો. અને હવે 3 વાગ્યાની ચા અમારે હર્ષુખ બાપુ હમણાં બનાવશે. હર્ષુખ બાપુને મિસ કરતા હતા ને તમે બધા? હા, હર્ષુખ બાપુને ચા પીવા આવો સરકડિયામાં. હા આવે તો થઈને પીવા આવશે. હર્ષુખ બાપુ બોલાવે ને ન આવે એવું બને કોઈ દી? હા આપણે કોઈ નું થોડા એટલે નિંદરમાં છીએ. હે
જુનાગઢના બેન આવ્યા હતા. હા બાપુ તમારી શા વખાણે છે પીરા હોય કે તમારો વિડીયોમાં તમે હા. મેં કીધું હા. મેં કીધું વિડીયો કરીને ચાના સ્પેશિયાલિસ્ટ આ ક્યાંક હોટલનો ખોલાવો. પીવરાને તો કાકલ દૂધ લેતા છે. મેં કીધું હા લેતા આવી દૂધ ને શાખાને હા હર્ષુક બાપુ આનાથી એકલા બનાવીને દઈ કીધું. આ હોટલનો બનાવડાવે ક્યાંક. હાલો ગરાઈ ગઈ. ઓકે પી કાઢીએ કાં ચા પાણી ને બધું પીવાઈ ગયું ને હવે ચા ખાંડના ડબલા આપણે ગોતીએ છીએ. ઘણો ટાઈમ પહેલાં આપણે વિડીયોમાં બતાવ્યું હતું કે અહીંયા કુકર લઈ આવ્યા પછી પેલી ડીશું લીધી હતી ને એ બધું એની યારે ચા ખાંડના ડબલા પણ હતા પણ હવે ચા ખાંડના ડબલા અત્યારે ક્યાં ગયા એ ખબર નથી. ધવલ આવે હમણાં ક્યાં જવા દીધા હતા ખોખાવ ભેગા વાહે કેટલા ઘટન થયું આનું કીધું ની વાત વેલું હતી. થઈ ગયું આવી બહેણીઓ થઈ ગઈ પણ કામ નહોતી નવરાઈ નહોતી બદલાવાની શું કરવું મારે એ જ વાત છે. ખાંડ ભરતી એટલે વાત થઈ પૂરી. સવારે તમને ટાઇલ્સ તો બધી બતાવી હતી પણ અંદરથી કેવી છે એ તમને નહોતી શેર કરી બોક્સોને. તો અત્યારે હવે આપણે બોક્સ ઓલરેડી એક અહીંયા ખોલેલું છે. હવે આ પ્રકારની જે ટાઇલ્સ છે ને એ બધી અહીંયા વોલમાં લાગવાની છે ફરતી બાજુ ઉપર નીચે. અને આ ફ્લોરની બધી છે ને બાકી છે હજી આવવાની. હા બાથરૂમની એ આવી મસ્તીની હે પગ લહરે નહીં. નીચેના ફ્લોરની છે સાઈડની દિવાલમાં એવી છે સેમ કલર એવો છે પણ હવે જોઈએ ક્યારે આવે બધી આગળ પાછળ આવવાની. તું લઈ તું લઈ જા. આવું દેખીને તો છે ને હવે મન મોઢું મલક મલક થાય. ચટણી બનાવવા તેથી મેં બતાવ્યા હતા પણ તેથી બનાવી નહીં તે વાળો ન આવ્યો તઈ કેવા મસ્ત મજાના છે. આમ તો જો ફાલ ફૂલ આવી જ પીળો છે. લઈ આવું થાળી પછી લઈ જા. એક કેરી તો મળી ગઈ એમાં સંતોષ નથી એટલે હજી પપ્પાને કે આંબી ગયો. આપણું તો કામ નથી કારણ કે આંબા ઉપર ચડવું તો. અને આ જો ચટણી મીઠું ને જીરું હિંગ લઈ લે ને હિંગ વાળીને લાગે પડી ને ઈ કેરી છે મારા છે ને સૌ હો પપ્પાની પપ્પા રેવા દી ભાઈ આઈ બી હો બાકી પપ્પા એ આમ તો જો પ્યોર કેસર પાણીના ઘૂંટડા ભરાઈ જાળવેથી આંબી પહેલી વખત કેમ કે બાપાને તો આપણે બગીચો નથી અહીંયા બાપાને છે પણ ખબર નહોતી અત્યાર સુધી કે કેસરના આંબા છે. ખાય હાલો ઝાડુ વારી વારીને થાયકા પરસેવો. બીજી બાજુ મેડમજી કે આપણે બિલ્લાનું શરબત બનાવીએ. આવી બાજુ ગઈ હતી ત્યાં નીચે હતું મેં કીધું એક આંબી દઉં પાણી ને ખાંડ ખાંડ ને સેજ નમક તમે પીવો બાપુ 24 કલાક તૈનાય તો જો વાંદરા તગડવામાં. હા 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 પાકેલું હોય એકદમ પાકેલ બિલાનું છે એકદમ એટલો મસ્તનો ટેસ્ટ આવે અને ખટ મીઠું કરવા માટે ગળાસ માટે ખાંડ નહીં કહેવાય મીઠું તો હોય જ એટલે માપે એટલે ખાંડ નાખવાની અને બાકી લીંબુ નાખવાનું. પછી જો આ લૂ લાગી હોય ને ત્યારે બહુ કામ આપે બિલાનું શરબત. હવે ફટાફટ બનાવી નાખો હાલો બનાવો. આ છે આપણું બિલ્લાનું શરબત. થોડું ખટાશ ઓછી થાય એટલે મેડમજી ગયા છે પાછા લીંબુ લેવા અને ગળણી લેવા. બિલ્લું હતું ને પેલું બધું નાખ્યું અને પછી આમાં ખાંડ ને મીઠું ને એવું બધું તો નાખેલું જ હતું. હાથેથી મસળી નાખ્યું. અહીંયા આપણી પાસે બ્લેન્ડર તો હોય નહીં. આવું દેશી જુગાડ કરીને મેડમજી કહે છે કે બહુ ઠંડુ હોય મજા આવે. અત્યારે ઉનાળામાં લૂ લાગી હોય ને ત્યારે પીવાનું હોય. તો પહેલી વાર આપણે ટેસ્ટ કરીએ છીએ હવે જોઈએ કેવું લાગે છે. આવું કંઈક છે આપણું જોઈએ કેવું નીકળે. પટકી નું પડે મસ્ત નીકળે. બા થોડું દે પેલા મને ટ્રાય કરવા દે. ઊભી રહેજે એવા ટેસ્ટ કરીએ છીએ જોઈ લઈએ કેવું લાગે. આમ તો આ પાઇનેપલ જેવું લાગે છે. સ્મેલ મસ્ત આવે કઈ ઘટે નહીં એમાં. ઠંડુ નથી બાકી ઠંડુ હોય એટલે જોરદાર લાગે ટેસ્ટ. અલા એ મજા આવી ગયા તો એ તો મેં તમને કીધું તું હજી ઠંડુ નથી પાણી ઠંડુ હોય ને તો એકદમ મસ્ત ટેસ્ટ આવે ને. હાલો તો હવે આપણે ભાગીએ ઘર ટારા. બીજું શું કામ મેડમજી ટાઈમ થઈ ગયો આપણો. આપણે જાવું તો પડશે જ ને વિદાય તો લેવાની છે તો નહીં હાલે. પધારો તમે અમારી ગાડીમાં. હાલો હા ગાડી લેવડાવો કે શું કરો? ના બાપા ના બોલો મને કાચો ડ્રાઈવર સમજે છે. હાલો મળ્યા આગળ પાછા આપણે. ચાલો આપણે સરકડિયાથી જતા હતા અને રસ્તામાં મળી ગયા છે નાગ દાદા.
તમે પણ દર્શન કરી લ્યો અને અમે પણ કરી લઈ. સિંહના દર્શન તો બહુ દુર્લભ છે, પણ આના કરી લ્યો. સિંહના દર્શન તો અમે કરી લીધા ઓલરેડી. મસ્ત મજાના જાય છે. કેવા પથરા અત્યારે તપતા હોય એટલે બિચારાને થોડોક પ્રોબ્લેમ થાય, પણ શું કરવાનું. કેટલો મોટો સાપ છે. જો સાપ ન કહેવાય, નાગદાદા કહેવાય. સોરી, ભલું કરજો નાગદાદા. છે ને લાંબો નાગ, બહુ મોટો છે. કેવી ફેણ ચડાવી જો નાગદાદા. છે ને ધવલ? જાડા થઈ ગયા હો, હતા એને કરતા. જો ફૂલા. ઝૂમ કરતો, હજુ થોડુંક ઝૂમ કરતો. હા હે ગયા